અને ખરા ઉનાળે બે કાંઠે ભાણેજી આવ્યો તો ઈ મારી બા ખોડિયા બેટા કોઈના ખોરે ખોટ હોય વાંજિયા મેણું હોય અને મને ખોડિયાલ કઈ આરાધ કરે પોકાર કરે અને બેટા જો દીકરા જેવા દાન નો દઉં ને એ તેની તો મને ખોડિયાલ ને ખોટ લાગી જાય ખોડિયાલ મારી ખોડિયાલ માને જાવું મહિના વેચવા મારી ખોડિયાલ માને જાવું મહિના વેચવા આપો ગાડી બોલે હાભરને કરવા દાતા દેવલોકની સભા ભરાયેલી ગાડી ગાત્રાળ હોનાના સિંહાસન માથે બેઠી છે 33 કરોડ દેવી દેવતા મેળો ભરાયેલો જૂન મેળાનો એમાં ગરવા દાતાર પણ બેઠેલા પણ એને ગરવો ડુંગર તો મોટો કહેવાય ને ગરવા દાતાને થોડો અભિમાન આવી ગયો કે મારા ગરવા જેવો જગતમાં ક્યાંય ડુંગર ન મળે પણ અહીંયાથી 20 કિલોમીટર આલો એટલે કોઈ જ ઓને થોડોક અહમ આવ્યો ને હેલો ગાંડીથી સહન ન થયો ગાત્રાથી ન રહેવાનો કારણ કે એટલે જેને ગાંડી કહેવાય છે અને હોનાના સિંહાસન માથેથી બેઠી થઈ ગઈ અને કીધું હા ભાઈ આ ભરને કરવા દાતા તારે ડુંગર કરવો ને મારે ડુંગર ગોધમો તારે ડુંગર કરવો અને મારે સપટી એક જેવડો ડુંગર ગોધમો પણ આજ મારા શ્રી ભગવાન પાસેથી ત્રાજવા લઈ લે અને એક ત્રાજવામાં ગરવો મોજ અને બીજા ત્રાજવાની માલિપા ગોધમો મેલ અને જો તારા ગરવાને તલભાર વધવા દઉં ને એ તેની મને ગાંડીને ખોજ લાગી જાય ખોજ લાગી જાય
વિશ્યા દેવંગો પાચા જહો ભીલકીએ કાયાનું કરું મારી કોડિયું કોડિયું એ મારા દેહનું રેડી દવયમાં દીવે પણ પુત્ર નથી મારી મારે જોને તે અરે મારા મુવા પછી તારો દીવો રે કોણ કરસી ચામુંડા મારી પાંસિયાના કળ ભાગલાની દીવી મારી પાંસિયાના દુબરા ભાગલાની હબાગલા અરે મારા કાર્યા પણ પાંસિયાની સાઉન્ડ માથે ભાવ રાખ બેટા અને એક દિવસો તારો ધણી મટું અને બેટા જો જગતમાં ઓળખાણ ન કરાવી દઉં ને તેથી મને પાંસિયાની મને સાવણને ખોજ લાગી જાય ભાઈ ભરવાડું ના ભેખની માતાજી માં મસો હજુ બોળકી વાળી મસો સૌ અને બેટા તારો ભાવ જોઈ તારો ભાવ મને બોળકી વાળીને વાલો છે અને જગતની માલિકા જો એક દી નામના નેજા નો ફરકાવું ને તેથી મને બોળકી વાળી મને મસો ને ખોજ લાગી જાય બાબા એ વટારે હારી મસોરે
નાગી બાપા માથે પાઘડી જોઉં છું ને હરેશભાઈ હા પાઘ રમો રમો ખાલી 2 મિનિટ પાઘડી કેમ વિખાઈ ગઈ ખરેખર આ પાઘડી જોઈને મને આમ જો ખાલી એક કડી યાદ આવે છે નાગી બાબા ખાલી બે પગલા માંડો 2 પગલા હા તારી આટિયારી તારી લાલ લાલ પાઘડી મન મારા મૈયા એ માલ ધારી જીવો માલ ધારી घड़ियों से बोलने मीठी से घड़ियों से बोलने मीठी से हमने मानो मारो द्वारिका नो ठाकर દર મંગળવારે જયકા માથે બટુક ભોજન થતું હોય અને બેટા કોઈ દી જો કોઠીએ કણક ખૂટવા દઉં અને હદાવત જો ખૂટવા દઉં ને એ સુધી મને બોળકી વારીને મને ખોજ લાગી જાય ભાઈ મને ખોજ લાગી જાય बोलकी माला बोलकी माला
તને કાંઈ કેવું પડે નહીં, કાંઈ તને કાંઈ કેવું પડે કાંઈ, બધી તારી નજરે કિતાબો ઉગાડી, નમો મંગલારું સતતમાં, નમો મંગલારું મોગલમાં, નમો મંગલારું સતતમાં. હે માં, હે ભગવતી, હે જોગમાયા, જેને જેનો આશરો એને એનો આધાર. માં ભગવતી, અમારે તારો આશરો છે, અમારે તારો આધાર છે. મારી ધરતીના માયના મનાળની દેવી મારી માં શક્તિ, જેદી નતા ચાંદા નતા સુરા, નહીં ચાંદા નહીં સૂરજ, જેદી નતા ન માડી જોને 9 લાખ તારાઓ. તેદી 50 કરોડમાં હતા પાણી, તેદી હતા બધે જરબંબુકારા. પછી ગઈ પતાળમાં લાવી પીંડો, લાવી પીંડો, આધી ઘડી ધરણી યાદો ગયો યાદા. એ ચાંદો સૂરજ બે જોત બનાવી, ઓલા 9 લાખ તારા નામા ધારી. મંડાળની દેવી મારી માયા દિયા શક્તિ, આ શક્તિ. ડાક વાગી દી ઘડિયામાં, ડાક વાગી, વાગી, ડાક વાગી દી ઘડિયામાં, ડાક વાગી, વાગી. સકત હરેશભાઈ, એને એમ ન થવું જોઈએ મને એકને જ આવડે છે, આમાંય વાગે છે. આ આનંદ છે, માના ખોડે આનંદ થાય.
પછી મદાવાથી મારી તમે હાલિયા ચોટીલાથી ઓલી બાજુ જાવ એટલે મદાવો ડુંગર છે માં મસોની ઉત્પત્તિ અહીંયાથી છે અહીંયાથી પાણીનો વેલો બની અને હાલી નીકળ્યા છે મદાવેથી તમે હાલિયા અને બામણ બોર લગી તમે કેવાણા બેટી બામણ બોર લગી બેટી આ મસો નદીનું નામ છે શું કામ કર્મહીણા માણસોએ મા માથે કુદ્રષ્ટિ કરી અને મા મસો અહીંયાથી હાલતા થયા કે હવે જીવવું નથી અને તયે ગુરુ મચ્છંદરનાથ ઠેર બામણ બોર લગી માહે આઈ લાવ્યા બેટી રૂક જા એટલે બામણ બોર લગી બેટી કેવાણી અને બામણ બોર થી આલીકોર તમે જોવો એટલે માં મસો માળિયાની ઓલી બાજુ જાવ એટલે ખડીની માલિકા માં હમાઈ ગયા પણ મજો કઠોને મોરબી વચમાં વાકાને એ તો માળીએ મણ નીપજે એ તો પાણી ધરાજો ભે અને માં મોરબીના કોઠે ગઢની રાંગે બેઠા છે અને અહાડી બીજ આવે ને એટલે તો પછી ભરવાડું ના હૈયા આમ જો હરખથી ઉભરાતા હોય એ દુનિયાના શેરે હોય પણ ઈ ભરવાડું એમ થાય કે હાલો એ મોરબી મારી મસો અહાડી બીજ ની ધજાના દર્શન કરવા જવા છે કેવી રીતે દર્શન કરવા જતા હોય પણ કેવી રીતે એ હાલો માનવ્યું જાય રે મના દર્શને હાલો માનવ્યું જાય રે મના દર્શને મના દર્શન કરીએ દુઃખ જાય માનવ્યું મના દર્શન કરીએ દુઃખ જાય માનવ્યું હાલો રામ મસોમાં મારી મસોનો આગેવાન પુનિયા મામા પણ બેઠા છે મોરબીની જગ્યા માથે 52 ગણનો નેજો ચડાવ્યો છે ધોરી ધજા વાળો પણ જ્યારે મામા દેવ અમારે પુનિયા મામા રમતા હોય તારી ધજા 52 ગણની ફરકે કોઈ મારું મનડું